મને ખૂબ જ આનંદની લાગણી થાય છે કે ના મારી મહેનત ફળીભૂત થઈ રહી છે. એક દાખલો આપું. અમારો સંસ્થાનો એક દીકરો હતો. એના વાલી મેં સંસ્થા ચાલુ કરી ને પછી 2-4 મહિને મારી પાસે આવે કે મારો આવો બાળક છે, મારે એને કરવું છે. હું કહું કે એડમિશન આપીએ. નમસ્કાર મિત્રો, આપ સર્વનું હાર્દિક સ્વાગત છે અમારા પોડકાસ્ટ ધ ગાઈડિંગ વોઇસ નવી દિશા નવો રસ્તોમાં. મિત્રો, આજે આપણી સાથે એક એવી પ્રેરણાદાયી વ્યક્તિ છે જેનું નામ છે શ્રીમતી નીલાબેન મોદી. તેઓ ભરૂચના ગુજરાત શહેરના ભરૂચમાં રહે છે અને છેલ્લા 33 વર્ષથી મનોદિવ્યાંગ બાળકો માટે કંટ્રોલ કરીને સંસ્થા છે તે ચલાવે છે. છેલ્લા 33 વર્ષથી નિસ્વાર્થ સેવાઓ આપી રહ્યા છે અને આ સંસ્થા અનેક મનોદિવ્યાંગ બાળકોના જીવનમાં એક નવી આશા, એક નવો આત્મવિશ્વાસનો પ્રકાશ બની રહી છે. અહીંના બાળકો ઘણા નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ પર રમત રમી અનેક પુરસ્કારોથી પણ સન્માનિત થયા છે. જી હા મિત્રો, વાત કરીશું આજે શ્રીમતી નીલાબેન મોદીના સફર વિશે, તેઓની સંઘર્ષમય ગાથા વિશે અને જાણીશું કે શું એમને પ્રેરણા મળી, જ્યાં સંસ્થા ચલાવવાની શરૂઆત એમને ક્યાંથી કરી, કેવી રીતે આ તપસ્યાવાળું જીવન તેમને બહુ ખૂબ જ અને સરસ લાગ્યું છે. 5 બાળકોથી લઈને આ સંસ્થાની શરૂઆત કરીને આજે 85 બાળકોને તેઓ શિક્ષણ આપે. મેં એમની પૂજા કરી એટલે મારી 68 તીર્થ યાત્રા મને નીલા મેડમ, તમારું અમારા પોડકાસ્ટ ઉપર ધ ગાઈડિંગ વોઇસ નવી દિશા નવો રસ્તોમાં જોડાવા બદલ નમસ્કાર. કેમ છો? બસ મજામાં. કેટલા સમય પછી એમ થતું હતું કે આજે રેકોર્ડિંગ કરીશું પણ મેળ જ નહોતો પડતો, પણ ફાઇનલી આજે આપણે રૂબરૂ છીએ. બરાબર છે. નીલા મેડમ, સૌથી પહેલા અમારા દર્શકોને, અમારા ઓડિયન્સને તમે એમ જણાવો કે આ કલરવ સંસ્થાની સ્થાપના પાછળ જે પ્રેરણા છે એ ક્યાંથી મળી? કોઈ વ્યક્તિગત અનુભવ કે કોઈ સમાજની જવાબદારી કે પછી કોઈ બીજી વાત જે તમે શેર કરવા માંગતા હશો? જરૂર. કલરવ ચાલુ કરવાનું પ્રેરક બળ મારો દીકરો જ છે. મારું પ્રથમ સંતાન હતું. અમે એના માટે બહુ સ્વપ્ન થયા હતા કે આપણે ત્યાં દીકરો આવશે તો એને આપણે આમ કરશું તેમ કરશું. પણ ડોક્ટરે જયારે અમને કીધું કે તમારું બાળક છે તે સ્પેશિયલ ચાઇલ્ડ છે, એ નોર્મલ નથી, ત્યારે અમારા સપના બધા કરોડભૂત થઈ ગયા. પણ કુદરત છે ને, એક બાજુ તમને દુઃખ આપે તો બીજું બાજુ નવી દિશા ઉઘાડે છે. એવી રીતે મારા માટે એક નવી દિશા ઉઘડી કે ના, નિરાશ નહીં થવાનું, હિંમત રાખવાની અને આપણા જેવા ઘણા બધા છે તે બધા પ્રશ્નોને વાચા આપીને એક એવું સંસ્થા કરીએ કે જે આવા બાળકોને તાલીમ આપે અને સમાજમાં સમાનભેર ઉભા રહેતા શીખે. એ કારણસર અમને આવો વિચાર આવ્યો કે આજથી મારો દીકરો 52 વર્ષનો છે, પણ આજથી 50-55 વર્ષ પહેલા આટલી બધી અવેરનેસ નથી સોસાયટીમાં. એટલે હું ભરૂચ શહેરમાં રહું છું. ભરૂચમાં આવી કોઈ સગવડ હતી નહીં. ત્યારે અમારે અમારા બાળકને જયારે 5 વર્ષની ઉંમર હતી, હાઈપર એક્ટિવ હતો, બોલતો નતો, પણ મારા કુટુંબીજનોએ નક્કી કર્યું કે ના, એ બાળકને આપણે તાલીમ તો આપવી જ જોઈએ. એટલે અમે અમદાવાદની રેસિડેન્શિયલ સ્કૂલમાં મૂક્યો હતો અને દુઃખ તો ઘણું થયું હતું, પણ એના ભવિષ્યનો વિચાર કરતા અમે વિચાર્યું કે ના, આપણે આવું પગલું ભરવું ઉત્તમ છે એના માટે. અને અમે જે ડિસિઝન લીધું હતું તેનું પરિણામ પણ અમને ટૂંક સમયમાં જોવા મળ્યું કે એના બિહેવિયરમાં ઘણો ફેર પડ્યો, થોડું ઘણું બોલતા થયો. અમે લગભગ 4 થી 5 વર્ષ સુધી અમદાવાદની સંસ્થામાં રાખ્યો અને
ત્યારે પણ એ જમાનામાં આજથી 50 વર્ષ પહેલા અમે 500 રૂપિયા ફી ભરતા હતા. એટલે જ્યારે પણ વાલી મીટિંગ થાય ત્યારે એમને જણાવે કે તમારું બાળકને પાછળ તમે મહેનત કરો છો, પણ સમાજમાં ઘણા એવા વ્યક્તિઓ હશે કે જેને આવું બાળક હશે પણ આટલો બધો ખર્ચો કરી શકે એવા ના હોય, તો તમે ભરૂચમાં જ આવી સંસ્થા કરો. અને એમના એ સૂચન થકી અમારા મનમાં એક આવી સંસ્થા કરવાનું બીજ રોપાયું. અમે અમારા પરિચિતમાં જે બધા આવે એ બધા જોડે નિરંતર ચર્ચા કરતા હતા કે આવું કંઈક કરવું છે. ને એમાંથી એક જનરલ મીટિંગ થઈ ને એમાંથી 5-6 વ્યક્તિ એવા આગળ આવ્યા અમને સપોર્ટ કરવા માટે. અને કલરવનું સ્થાપના અમે 1992માં 15 જૂને જેસીસના હોલમાં કરી. એ કેમ કરી શક્યા? કારણ કે જેસીસ સંસ્થાએ એનો હોલ અમને રેન્ટ ફ્રી આપ્યો હતો, કારણ કે અમારી પાસે તો ફંડ જ નહોતું, પણ પગ મૂકવાની જગ્યા હતી. એના થકી અમને હિંમત મળી અને એક ડગલું અમે 1992માં આગળ ભર્યું. અને તે પછી ધીરે ધીરે કરી 5 બાળકોથી કર્યું હતું. સમાજમાંથી ઘણા બધા એવા હતા કે જે એમ કહેતા હતા કે આ બાળકોની પાછળ તમે મહેનત કરવી નકામી છે, સમય અને પૈસાનો વ્યય છે. પણ મેં મારા બાળકની અંદર એનું પરિણામ જોયું હતું તાલીમનું. એટલે મેં નક્કી કર્યું હતું કે ભલે કોઈ સાથ ના આપે, આપણે એકલાએ પણ આ સંસ્થા તો ચાલુ રાખવી જ છે. 5 બાળકોથી શરૂ થયેલી સંસ્થામાં ધીરે ધીરે એક બાળકો જોડાયા અને આજે 33 વર્ષ પછી મારી સંસ્થામાં 80 બાળકો રજીસ્ટર થયેલા છે. અને એ બાળકો ઘણા આનંદભેર અહીંયા આવે છે અને એના મુખ પરનું હાસ્ય જોઈને આપણને એમ થાય મારી મહેનતનો બધો થાક ઉતરી જાય છે. સાચી વાત છે. બહુ સરાહનીય કાર્ય કરી રહ્યા છો. શ્રેષ્ઠ કોઈએ તમને એમ કહેવાય ને આંગળી ચીંધી કે શ્રેષ્ઠ સંકલ્પ આપ્યો અને શ્રેષ્ઠ સંકલ્પથી તમે તમારી યાત્રાની શરૂઆત કરી. આજે 3 દાયકાથી પણ વધારે તમે આ કાર્ય કરી રહ્યા છો, સંસ્થાને સફળતાપૂર્વક ચલાવી રહ્યા છો. પણ હું 33 વર્ષ પહેલાની વાત કરું તો ત્યારે જ્યારે તમે એમ વિચાર આવ્યો કે ના મારે દિવ્યાંગ બાળકો માટે, મનોદિવ્યાંગ બાળકો માટે કંઈક કરવું છે, ત્યારે ઘણા બધા પડકારોનો તમને સામનો કરવો પડ્યો હશે. જેમ તમે કીધું ફંડિંગની વાત છે કે સુવિધાઓની વાત છે, સ્ટાફની વાત છે, એવા ઘણા બધા ચેલેન્જીસ તમારી સમક્ષ આવ્યા હશે. તો ત્યારે તમે કઈ રીતે એની સાથે સામનો કર્યો? પ્રથમ તો અમારે લોકોનું વલણ સુધારવાની જરૂર હતી કે જેનામાં નેગેટિવ એ હતું કે ભાઈ આ બાળકો કશું કરી શકતા નથી. એને સુધારવા માટે ફક્ત બાળકોમાં જે ઇમ્પ્રુવમેન્ટ થાય તે દર્શાવવાનું હતું. અને એને માટે આ કલરવ ચાલુ કર્યું. પ્રશ્ન જગ્યાનો હતો તો જેસીસ વાળાએ અમને રેન્ટ ફ્રી હોલ આપ્યો એટલે અમને તાકાત મળી. અમે 5 ટ્રસ્ટીઓ ભેગા થઈને પોતાના પૈસા કાઢીને ફંડ ભેગું કર્યું અને પછી તાલીમ પામેલા શિક્ષકો માટે અમે શોધખોળ કરતા. આગળ એમાં પીટીસી થયેલા અને તાલીમ પામેલા શિક્ષકો અમને મળવા બહુ મુશ્કેલ લાગ્યા, પણ ઉપર કહે છે ને કે સારું કામ કરવું હોય તો સહાય મળી રહે, એમ અમને મળતા ગયા. અમે ધીરે ધીરે સાધનો વસાવતા ગયા અને બાળકોની પ્રગતિ કેમ થાય તેમ વિચારણા કરતા રહ્યા. જ્યાં જ્યાં સેમિનાર થાય, વર્કશોપ થાય, તેમાં હું પોતે પણ જાઉં અને મારા સ્ટાફની બહેનોને પણ હું લેતી જતી હતી. અને અમે આગળ શું કરવું તેનો વિચાર કરતા હતા. પણ જગ્યા મળી, પણ ફંડ માટે અમે લોકોને અપીલ કરતા હતા કે આ એક સારું કાર્ય છે અને તમારો સાથ સહકાર હશે તો આપણે વધુ સારું કામ કરી શકીશું. અમારી અપીલનો લોકોએ ખૂબ સારો પ્રતિસાદ આપ્યો. ઘણાએ સ્વૈચ્છિક રીતે પોતાએ આપ્યું. સામાજિક ભરૂચની સંસ્થાઓ, રોટરી, જેસીસ, લાયન્સ ક્લબ અને ભરૂચની આજુબાજુ જીઆઈડી વિસ્તારમાં આવેલા ઔદ્યોગિક એકમોને પણ અમારી અપીલે ધ્યાન દોર્યું અને તે લોકોએ પણ અમને ઘણી મદદ કરી. ત્યારે આજે 33 વર્ષ પછી અમે અમારા પોતાના મકાનમાં છીએ અને જેવું વિચાર્યું હતું એવું સંસ્થાનું મકાન અને સંસ્થામાં વાતાવરણ ઊભી કરવામાં અમે સક્ષમ બન્યા છે. એના માટે ઉપરવાળાની દયા, લોકોનો સાથ સહકાર માટે અમે ખૂબ આભારી છીએ. સાચી વાત છે. જેમ તમે તાલીમની વાત કરી, એક સામાન્ય શાળામાં જે શિક્ષકો ભણાવે છે તે એવા જ શિક્ષકો તમારી પાસે હોય છે કે આ સ્ટાફને, તમારા સ્ટાફને, ટીચરોને
કોઈ સ્પેશિયલ તાલીમ લેવી પડે છે કે તમને પણ એવી તાલીમ આ બાળકોને જોડે કામ કરવા માટે, ભણાવવા માટે વિશિષ્ટ સ્પેશિયલ તાલીમ પામેલા સ્પેશિયલ એજ્યુકેટરની જરૂર હોય છે. અને બીજા પીટીસી થયેલા ટીચર જોઈએ કે જે નાના બાળકોનું માનસ સમજી શકે. એટલે અમારી પાસે ફંડની તંગી હતી, એટલે અમે વધુ શિક્ષકો તાલીમ પામેલા નતા રાખી શકતા, પણ એક શિક્ષકને અમે હાયર કર્યા હતા. અને એ શિક્ષકને હાયર કર્યા પછી એમને કીધું કે તમે આ બીજા શિક્ષકોને પણ અઠવાડિયે એક તાલીમ વિષય લઈને તાલીમ આપીને તૈયાર કરો. ને મેં મારા બધા શિક્ષકોને તૈયાર કર્યા હતા. પણ કારણ કે અમે એનજીઓ તરીકે વર્ક કરીએ છીએ, ગવર્મેન્ટમાંથી કોઈ પણ એક પૈસો અમને મળ્યો નથી. ફક્ત જમીન અમે લીધી તે 50% પૈસા આપીને લીધેલી છે. એટલે વધુ શિક્ષકો અમે સરકારી ધારાધોરણ પ્રમાણે પગાર આપીને હાયર કરી શકતા નથી. એનો અમને અફસોસ છે. જો અમને ફંડ મળે, યોગ્ય ફંડ મળે, તો હજી વધુ સારી તાલીમ પામેલા શિક્ષકો, સ્પીચ થેરાપિસ્ટ, કાઉન્સેલિંગ માટે સાયકિયાટ્રિસ્ટ એ બધાને હાયર કરી શકીશું. મને આશા છે કે ધીરે ધીરે આ બધું હું કરી શકીશ લોકોના સાથ અને સહકારથી. બિલકુલ ચોક્કસપણે. અને હું પણ એવી શુભેચ્છા રાખીશ કે જ્યારે આ એપિસોડ પબ્લિક થશે ત્યારે વધારે ને વધારે લોકો સાંભળશે તમારી જર્નીને, તમારી સંઘર્ષ ગાથાને, તો વધારે લોકો તમારી સુધી સહાયતા માટે પહોંચે. તમારી જે વિઝન છે કલરવ સંસ્થાને, તો નામ પણ બહુ સુંદર રાખ્યું છે. કઈ રીતે આ કલરવ નામ રાખ્યું મેડમ? કલરવ નામ રાખવા પાછળનું કારણ એ હતું કે તમે જોયું હશે કે વૃક્ષ પર પક્ષીઓ દાણા ચણીને આવે ને પછી વિવિધ પક્ષીઓ ઝાડની ડાળીઓ પર બેસીને પોતાનો રાગ ગાતા હોય છે ને એક સુંદર વાતાવરણ ઊભું થતું હોય છે. તો અમારા બાળકો પણ એવા નિર્દોષ છે કે જે ખુશ થઈ જાય અને પછી અંદર અંદર એકબીજા જોડે આનંદભેર ખિલખિલાટ કરીને હસતા હોય અને વાતો કરીને આનંદ લેતા હોય. એટલે જેમ વૃક્ષ પર પક્ષીઓ બેસીને કલરવ કરે છે, એવી રીતે મારા બાળકો મારી સંસ્થામાં ભેગા મળી આનંદભેર જે હર્ષોદ્ગાર કરે છે. એટલે અમને થયું કે આપણે એ બાળકો કલરવ જ કરે છે, એટલે અમે એનું નામ કલરવ રાખ્યું. મીઠો મધુરો અવાજ કાને મળે તો આપણું મન પ્રસન્ન થઈ જાય. આપણે જયારે બાળકોની વચ્ચે હોઈએ છીએ ને, ત્યારે આપણે વ્યક્તિગત ટેન્શન ને ડિપ્રેશન હોય ને તો દૂર દૂર સુધી નથી આવતા. એ બાળકોની અંદર જ આપણે એટલા બધા રમાઈ જતા હોઈએ છીએ કે આપણે પણ એમનાથી પણ ઘણું બધું શીખવા મળે છે. જરૂર, ચોક્કસ. તમારી સંસ્થામાં જે બાળકો છે તેમને કઈ ખાસ સુવિધા આપો છો અને શિક્ષણ પદ્ધતિ કઈ અપનાવો છો? કોઈ ખાસ થેરેપી પણ આપવામાં આવે છે? હા, અમે અમારી સંસ્થાના જે બાળકો છે એને સૌ પ્રથમ તો બેસતા શીખવાડીએ છીએ. કારણ કે હાઇપર એક્ટિવ બાળકો હોય તો એક જગ્યાએ 5 મિનિટ પણ બેસી નથી શકતા, તો એને એક જગ્યાએ બેસવાની તાલીમ આપીએ છીએ. અને સૌથી જરૂર એડીએલ ટ્રેનિંગ છે. દૈનિક ક્રિયા પોતાની જાતે કરે, જેથી એની માતા પર એ બોજ હળવો કરી શકીએ. એટલે અમે પ્રથમ પ્રાયોરિટી એને આપીએ છીએ કે બાળક બેસતું થાય અને પોતાની દૈનિક ક્રિયા જેવી કે બ્રશ કરવું, મોઢું ધોવું, જાતે નહાવું, ગ્રુમિંગ, કપડાં પહેરવા, બટન બંધ કરવા, માથું ઓળવું, બૂટ પહેરવા, મોજા પહેરવા, આવી બધી નાની નાની વાતો જે છે કે જે બાળકો જાતે નથી કરી શકતા અને મમ્મી ઉભો રહે હું કરી આપીશ, એટલે બાળકને ડિપેન્ડન્ટ બનાવે છે. અમારો ધ્યેય એવું છે કે બાળકને પોતાની જે દૈનિક ક્રિયા કરવા માટે ઇન્ડિપેન્ડન્ટ બનાવો કે ના મમ્મી હું કરીશ, રહેવા દે. એના થકી એનામાં આત્મવિશ્વાસ ક્રિએટ થાય કે ના હું પણ કરી શકું છું. અને મારી સંસ્થાનો અમારો ધ્યેય છે કે આઈ કેન ડુ ધીસ, હું પણ બધું કરી શકું છું. કોઈ વસ્તુ એવી નથી કે આપણે ના કરી શકીએ. અમે બાળકોને કહીએ જ છીએ કે તમે બધું જ કરી શકો છો, આપણે પ્રયત્ન કરવાનો, થોડી વાર લાગે, એમ કરીને અમે બાળકોને પ્રોત્સાહિત કરીએ છીએ. બીજું એ લોકોની ગ્રીપ પકડવા, પેન્સિલ કે ચોક પકડવાની ગ્રીપ નથી હોતી, તો એ ગ્રીપ ડેવલપમેન્ટ માટે અમે પ્રયત્નો કરી તાલીમ આપીએ છીએ. જમવાની તાલીમ આપીએ છીએ, કેવી રીતે વ્યવસ્થિત જમવું, સમાજમાં
કેવી રીતે એક કોઈ આવે તો આવકાર આપવો, આપણે ત્યાં મહેમાન આવ્યા હોય તો એને આવકાર આપીને બેસાડીને ટ્રેમાં પાણીનો ગ્લાસ લઈને જવું, કોઈ થેન્ક યુ કે તો સામે પ્રત્યુત્તર આપવો, એ બધું જે સામાજિક રીતભાત છે તે અમે શીખવાડીએ છીએ. સાથે સાથે એની ક્ષમતા પ્રમાણે અમે એને અક્ષર જ્ઞાન આપીને વાંચતા લખતા શીખવાડીએ છીએ. જેમ બાળકોનો આઈક્યુ ઊંચો હોય, બોર્ડર લાઈનના બાળકો જે હોય છે તે વાંચતા લખતા પણ શીખે છે, પોતાનું નામ લખવું, વાંચવું, બોલવું. અને મારા ઘણા બાળકો, લગભગ 20 બાળકો એવા છે કે જે કોમ્પ્યુટર પર પણ કામ કરે છે. હાલમાં અમે એ લોકોને કોમ્પ્યુટર પર ડેટા એન્ટ્રીની તાલીમ આપીએ છીએ. એને માટે અમે બેંગ્લોરની એક સંસ્થા અંબા કરીને છે, તાતા ગ્રુપની, એની જોડે ટાઈઅપ કરેલું છે અને તે લોકો ઓનલાઈન ટ્રેનિંગ આપે છે. બાળકો કરે છે અને એનું મોનિટરિંગ ઓનલાઈન એ લોકો બેંગ્લોરથી કરતા હોય છે. કંઈક જરૂર પડે કે આ જગ્યાએ આ બાળકની ભૂલ છે તો સુધારો, તરત ફોન આવે તો અમે એ રીતે એમને સહકાર આપીએ છીએ. તો અમારું ધ્યેય એવું છે કે આ બાળકોને 0માંથી જેટલું આવે એટલું પ્લસ પર લઈ જવાનું અને પોતાની જાતે સમાજમાં સમાનભેર જીવી શકે કે ના, હું પણ કરી શકું છું. એ સાથે સમાજમાં ભળતો થાય, પોતાનું જીવન જીવતો થાય. એક ઇન્ડિપેન્ડન્ટ લાઈફ તમે એમને આપી રહ્યા છો. હા જી, સમાનભેર જીવી શકે. તમે મને ફોન ઉપર પણ વાત કરી હતી, ઓડિયન્સને એ પણ બતાવશો કે તમે તમારા બાળકો, જે તમે મને કીધું હતું નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ ઉપર પણ રમી આવ્યા છે, ઇનામ જીતી આવ્યા છે. હાજી, અમે બાળકોને એટલી ભણાવવાની કે તૈયાર થવાની તાલીમ નથી આપતા. દરરોજ રમત ગમત પણ શીખવાડીએ છીએ. આ રમતો એમને એમની રુચિ પ્રમાણે દરરોજ 1 કલાક રમાડવાના જે લોકોને, જેથી ફિઝિકલ એક્સરસાઇઝ પણ થાય. અને તાલીમ આપીને એમની રુચિ પ્રમાણે રમતોમાં ભાગ લેવડાવ્યા છે. એમાં સ્પેશિયલ ઓલિમ્પિકની જે ઇન્ટરનેશનલ સંસ્થા છે એની જોડે, ગુજરાત રાજ્યની બ્રાન્ચ જોડે અમે જોડાયેલા છે. હું મારા જિલ્લાની ગ્રોથ ડેવલપમેન્ટ મેનેજર છું. અને ડિસ્ટ્રિક્ટ લેવલના પ્રોગ્રામ્સ અમે ભરૂચમાં જે કરવાના હોય છે તે અમારા થ્રુ થતા હોય છે. આખા જિલ્લાના આવા બાળકો રમવા આવે, એમાંથી જે બાળકો પ્રથમ આવે એનું રિઝલ્ટ અમે અમદાવાદ મોકલીએ અને એમાંથી એ લોકો બાળકો પસંદ કરીને રાજ્ય કક્ષાએ રમવા બોલાવે. ત્યાં સારું દેખાવ કરે તો નેશનલ કક્ષાએ જાય અને નેશનલ કક્ષાએ સારો દેખાવ કરતા બાળકને ઇન્ટરનેશનલ રમવા જવાનો ચાન્સ મળતો હોય છે. મને આનંદ ને ગર્વની લાગણી છે કે મારી સંસ્થાના 8 બાળકો ચાઇના, ઓસ્ટ્રેલિયા અને અમેરિકા રમવા ગયા હતા અને ત્યાંથી મેડલ લઈ આવેલા છે. એટલે આપણને એમ થાય કે આપણે જે મહેનત કરી હતી, કે લોકો એમ કહેતા હતા કે આ લોકો કશું જ ના કરી શકે, તે લોકો આ લેવલ સુધી જઈ શકે છે. એનો આનંદ છે કે મારા બાળકોનું ભવિષ્ય ખરેખર ઉજ્જવળ છે. ખરેખર ઉજ્જવળ છે. અને તમારી આટલા વર્ષોની તપસ્યા, નીલાબેન, એ પણ સફળ થઈ રહી છે. આજે તમારા બાળકો નેશનલ ને ઇન્ટરનેશનલ સુધી પહોંચ્યા છે. એ બહુ અદ્ભુત કાર્ય છે, અદ્ભુત કાર્ય છે ખરેખર. જેમ તમે કીધું કે બાળકને તમે સ્કૂલમાં, તમારી સંસ્થામાં એ રીતે તાલીમ આપો છો કે બાળક પોતાનું રોજિંદાનું જે કાર્ય છે એ કરી શકે, ઇન્ડિપેન્ડન્ટ લાઈફ જીવી શકે. કોઈ જેમ જેમ એ આ બાળક તમારા સર્વપ્રથમ સંસ્થામાં પ્રવેશ મેળવે છે, પછી ધીમે ધીમે ટ્રેન થતો જાય છે, થોડું શીખવા લાગે છે, બોલતા લાગે છે, શિસ્તબદ્ધ બેસવા લાગતો હોય છે. આ બધું જોઈને એ લોકોનો આત્મવિશ્વાસ જ્યારે વધતું હોય છે, તમને કેવી લાગણી થતી હોય છે? કે કોઈ એવી ઘટના તમે શેર કરવા માંગશો? મને ખૂબ જ આનંદની લાગણી થાય છે કે ના, મારી મહેનત ફળીભૂત થઈ રહી છે. એક દાખલો આપું. અમારો સંસ્થાનો એક દીકરો હતો, એના વાલી, મેં સંસ્થા ચાલુ કરી ને પછી દર 2-4 મહિને મારી પાસે આવે કે મારો આવો બાળક છે, મારે એને કરવું છે. હું કહું કે એડમિશન આપીએ, પણ એને મારા પર વિશ્વાસ ના પડે, મારા કામ પર. આખા ગુજરાતના બધે ફરી આવ્યો, પછી થાકીને આવ્યો કે આ બાળક હું તમને સોંપું છું નીલાબેન, મને ખબર છે કે કશું કરવાનું નથી. એમ કે તમે એની જોડે જે પણ કાર્ય કરશો તે બરાબર હશે. એમ કે ભાઈ, આશા છોડી દીધી છે. મને કહેતા આનંદની ને લાગણી થાય છે કે એ જ દીકરાના વાલી અત્યારે એમ કે છે કે હું મારા દીકરા થકી ઓળખાવું છું. કારણ કે એ દીકરો ક્રિકેટ બહુ સરસ રમતો હતો, નદીમ પટેલ કરીને છે. અને એ આવા બાળકોનો જે વર્લ્ડ કપ રમાયો હતો
બોમ્બે પારસી જીમખાનામાં. ત્યાં આગળ પણ ક્રિકેટ રમીને ત્યાં આગળથી મેન ઓફ ધી મેચ થઈને આવ્યો હતો. બહુ સરસ છોકરો હતો અને એને એટલા બધા ઇનામો દરેક રમતોત્સવમાં મળેલા હતા કે એના ઘરનું જે શોકેસ હતું ને તેના મેડલથી ભરાઈ ગયું હતું. અને આનંદ તો મને ત્યારે થયો કે એના વાલીએ એવું કીધું કે હું મારા દીકરાના નામથી અત્યારે ઓળખાવું છું કે આ નદીમનો પપ્પા છે. એનો આનંદ આપણે બીજું શું કર્યું. તો એને એક તક આપી, તાલીમ આપીને તૈયાર કર્યો. પછી ખુલ્લા મેદાનમાં એના આકાશમાં એને ઉડવા માટે છોડી દીધો તો એને એચીવ કરી બતાવ્યું કે જે નોર્મલ બાળકો નથી કરતા. અને આ જ નદીમ 2 વખત ચાઇના પણ ગયો હતો આ ક્રિકેટ માટે, અને એક વખત મારી જોડે ઓસ્ટ્રેલિયા આવ્યો હતો રમત રમવા માટે. એટલે આ આનંદ છે. અને અત્યારના નદીમ મેચ્યોર થઈ ગયો છે અને એ લોકોને એક જગ્યાએ પટાવાળા તરીકે નોકરી કરીને કમાતો થયો છે. એટલે આવા બાળકો જે છે એ તૈયાર થઈને પગભર થાય અને સમાનભેર જીવતા થાય, તેનું આપણું જે લક્ષ્ય છે તે તરફ આપણે આગળ જઈ રહ્યા છે એવો આનંદ આપણને થતો હોય છે. એવા મારા 4-5 બાળકો છે કે જે પગભર થઈને જાતે કમાય છે. પણ એ બધા બાળકો જેમ કે ને કે પક્ષી સાંજ પડે પોતાના ઘરે વાપસ આવે, એવી રીતે બહાર નીકળ્યા હોય ને તો ઉભા ઉભા મળવા તો આવે કે કેમ મેડમ કેમ છો. ત્યારે મારા સગા દીકરાઓને કે મારા બાળકને મળતી હોય એટલો આનંદ મને થાય. આ આપણું એચિવમેન્ટ છે, કુદરત તરફથી મળેલું ઇનામ છે. હા જી, અને એ જ આપણી સાચી કમાઈ છે. જેમ તમે કીધું ને, નોર્મલ બાળકો કરતા પણ આ લોકો ઘણા બધા આગળ નીકળી જાય છે. આપણે ક્યારેક એ લોકોને અંડરએસ્ટિમેટ કરી દેતા હોય છે કે આ લોકો ના કરી શકે, આ લોકો શું કરી શકે. કારણ કે સમાજમાં જે આજે પણ એક દ્રષ્ટિકોણ છે એ પ્રતિ દયા ભાવનો, જ્યારે જોઈએ આપણને એક્સેપ્ટન્સનો, સહભાગિતાનો, એ આજે પણ સમાજમાં મને લાગે છે ઓછું દેખાય. તમે આ ફિલ્ડમાં ઘણા વર્ષોથી છો, તમને શું ફેરફાર લાગે છે કે 33 વર્ષ જ્યારે તમે આ યાત્રા શરૂ કરીને આજે સમાજનો જે દ્રષ્ટિકોણ છે આ મનોદિવ્યાંગ બાળકોને લઈને, એમાં કોઈ ફેરફાર દેખાય છે? ચોક્કસ જરૂર ફેરફાર થયો છે. આજથી લગભગ 40-45 વર્ષ પહેલા જે અભિગમ હતો કે આ બાળક કશું કરી શકે જ નહીં, એ માથે પડેલા છે, એને માટે તમારે પૈસા બચાવવાના, બાકી એ કશું કરી શકે એમ નથી, જે એવું વલણ હતું નિગ્લેક્ટનું કે એ લોકો સ્વીકાર્ય નતા સમાજમાં કે આ નકામું છે, આપણે એનો સ્વીકાર કરી શકીએ જ નહીં. એના મા બાપને ઘણું દુઃખ થતું હતું, જે મેં પણ અનુભવ્યું હતું. પણ જેમ લોકોમાં જાણકારી થતી ગઈ, અવેરનેસ આવતી ગઈ, લોકોમાં ભણવા માંડ્યા, જાણકારીના કારણે હવે લોકો સમજતા થયા કે આવું બાળક જે છે તે પણ સક્ષમ હોય છે, જરૂર છે એની એમાં રહેલી ક્ષમતાને ઓળખી અને કેળવી અને આગળ લઈ આવવાની જરૂર છે. બાકી કોઈ પણ માણસ, આપણી 5 આંગળી સરખી નથી તો 5 બાળક કેવી રીતે સરખા હોવાના છે. એટલે લોકો હવે સ્વીકારતા થયા છે કે કઈ વાંધો નહીં. અને મારી સંસ્થામાં જે માતાઓ એમના બાળકને લઈને આવે ને રડે કે ભગવાને મારે ત્યાં જ કેમ આવું બાળક મોકલું, ત્યારે હું એ લોકોને કહું કે એટલા માટે મોકલું કે ભગવાને તમને પસંદ કર્યા. જી, સાચી વાત છે. એટલે ક્યાંય ને ક્યાંય માતા પિતાને પણ બહુ સ્ટ્રોંગ બનવાનું હોય છે. એ લોકોને પણ સમાજની સામે એક લડત લડવાની હોય છે. કદાચ ઘરના બીજા સભ્યો હોય, જોઈન્ટ ફેમિલી હોય, તો એમાં પણ પરિવારનું જે વલણ હોય છે એની પણ લડત એ લોકોને લડવાની હોય છે. મારા પરિવારમાં પણ એક બાળકી છે, નીલાબેન, જે પણ મનોદિવ્યાંગ છે. બહુ નજીકથી મેં એમને જોયા પણ છે. એક બાળકી છે, એના માતા પિતાને પણ જોયા છે, પણ ખૂબ સારી રીતે, જેમ હું કહીશ કે એક ઠાકોરને આપણે ઠાકોરની પૂજા કરતા હોઈએ છીએ, ઠાકોરને એને સજાવતા હોઈએ છીએ, એનું શૃંગાર કરતા હોઈએ છીએ, એવી જ રીતે એ બાળકીનું ધ્યાન રાખતા હોય છે. અને એ લોકોના એન્યુઅલ પ્રોગ્રામ્સ પણ મેં જોયા છે, ત્યારે અમારી આંખોમાં આંસુ આવી જતા હોય છે કે અમે નોર્મલ છીએ, ભગવાને બધું આપ્યું છે, તોય અમે ઘણીવાર પરમાત્માને ફરિયાદ કરતા હોઈએ છીએ. પણ આ બાળકો મનોદિવ્યાંગ હોવા છતાં પણ અમે જ્યારે જોઈએ સ્ટેજ પરથી એઝ અ ઓડિયન્સ તરીકે, તો અમને ક્યારે એવું ના લાગે કે આ લોકોમાં કંઈક ખામી છે, પરમાત્માએ કંઈક ખામી રાખી. પણ આ બાળકો બીજા કરતા પણ ઘણા બધા આગળ છે, એ મેં પોતે જ એવો અનુભવ પણ કર્યું છે. જી હા મિત્રો, નીલાબેન મોદીના સફર વિશે જાણ્યા પછી
હૃદય ગર્વથી ભરાઈ જાય છે અને એ પણ જાણવા મળ્યું કે એક વ્યક્તિની અડગ ઈચ્છા શક્તિ અને કરુણા ભાવ અનેકોના જીવનને પરિવર્તન કરી શકે છે. નીલાબેન મોદી એક ઉત્તમ ઉદાહરણ છે. તેઓની સેવા ભાવ, સમર્પણ ભાવ માટે આપણા સૌની તરફથી એક મોટી સલામી. મિત્રો, ફરી મળીશું એક નવા એપિસોડમાં, એક નવી પર્સનાલિટી સાથે, એક નવા મહેમાન જે આપશે આપણને એક નવી રાહ, એક નવી દિશા. પણ તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો તમે તમારા ફ્રેન્ડ સાથે, રિલેટિવ સાથે, મિત્ર સંબંધીઓ સાથે, કલીગ સાથે શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, ચોક્કસથી કોમેન્ટ કરજો. અને તમે કયા ક્ષેત્રના મહેમાનો સાથે હજી મળવા માંગશો એ પણ અમને જરૂર જણાવશો. ફરી મળીશું. ટિલ ધેન, ગુડ બાય.